નમસ્કાર, હેલ્ધી રસોઈ ઘરમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું મમરા અને પૌવાનો ચેવડો. તે કેવી રીતે બને છે ચલો જોઈ લઈએ. આજે તો સૌ પ્રથમ આપણે પહેલાં મમરા વઘારીશું. તો અહીંયા હું જીરું એડ કરીશ. જીરું થઈ જાય એટલે હિંગ ઉમેરીશું. ત્યારબાદ મીઠું લીમડો, અને હળદર એડ કરીશું. નમક આપણે પાછળથી એડ કરવાનું છે, બસ આ મસાલા કરીને, એટલે નમક એડ નહીં કરું. હવે થોડા થોડા મમરા એડ કરીને બધા જ વઘારી લઈશું. તો મમરા થઈ ગયા છે, હવે આપણે નીચે ઉતારી દઈશું કઢાઈમાં. હવે એની અંદર મેં આ રીતે કોપરું કાપી લીધું છે, એને તળી લઈએ. સહેજ ગોલ્ડન કલરના થાય એટલે ઉતારી લઈશું આપણે. સરસ તળાઈ ગયા છે, હવે એને ઉતારી લઈશું આપણે. હવે હું આ સિંગદાણા લઉં છું, એ પણ આપણે તળી લઈશું. હવે સિંગ પણ તળાઈ ગઈ છે તો આપણે એને નીકાળી લઈએ. હવે આ મકાઈના પૌવા છે, એને પણ આપણે થોડા થોડા કરીને તળી લઈશું. જોઈ શકો છો આપણી સિંગ, પૌવા અને નારિયેળની કાસલી તળી ગઈ છે. હવે બધું જ આપણે આની અંદર મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરીશું. તો હું અહીંયા નમક એડ કરું છું. ત્યારબાદ હું અહીંયા મરચું એડ કરીશ થોડું. ત્યારબાદ હું અહીંયા હળદર એડ કરું છું. જો તમારે હળદર એડ કરવી હોય તો કરો, ના કરવી હોય તો પછી તમે એમને પણ રાખી શકો છો, કારણ કે આપણે મમરામાં ઓલરેડી હળદર એડ કરેલી છે. હવે જે આ મકાઈના પૌવા મોટી સાઇઝના લગતા હોય તો થોડા આ રીતે ક્રશ કરી લેવાના અને બધું મિક્સ કરી દઈશું. હવે હું અહીંયા તલ એડ કરીશ. ત્યારબાદ મેં અહીંયા બે મોટી ચમચી વરિયાળી લીધી છે, તમે એમને પણ એડ કરી શકો છો, પણ હું એમને એડ નથી કરતી. હું અહીંયા મિક્સચરમાં ક્રશ કરીશ અને બે ચમચી વરિયાળીની સાથે બે ચમચી ખાંડ નાખીશ અને મિક્સચરમાં ક્રશ કરી લઈશ. હવે મેં મિક્સચરમાં આ રીતે પાવડર ક્રશ કરી લીધો છે વરિયાળી અને ખાંડનો, તો આ રીતે એડ કરી દઈશું. વરિયાળીને ખાંડ તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. હવે મિક્સ કરી દઈશું બધી સામગ્રી. તો બધી જ વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે આપણી. સરસ મજાનો મમરાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. તો ચાલો સર્વ કરી લઈએ. હવે તો તૈયાર થઈ ગયો છે આપણે સરસ મજાનો મમરાનો કેવડો. તમે પણ એકવાર આ રીતે બનાવી જુઓ અને કેવું લાગ્યું તે કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો, અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.